મારી તરવના ઝાડવા ઝાડવાયા મારા તરવના ઝાડવા ઝાડવા મારી પરમી ભક્તિ બાપ મેકિશની મારી માં વડવાની દેવી મારા બાપ મશીની ગરીબી મારા બાપ હતનસિંહની દેવી જોજો હો મારી હવા હુઈ ભૂંગળી વાગે હાથે દીકરા રાજની માલકો ખાવું પીવું ને જલસા કરે બાપલિયા અને આજે દેવી હગટનો બાપ ગુગલો ગાંઠિયો તેલનો તરેખલો રાજા હેમસન હોમે વડવાની દેવી રાજા હેમસન ઘોડે આ બધું ભુવા ગુગલનો ગાંઠિયો તેલનો તરીફલો હોમ સોનબા કોઈ દુકાનની માલકોર કોઈ ખોટના બેહવા દઉં કોઈ મસલા બેહવા દઉં તેથી મારા બાપ રતનસિંહની દેવીને ખોટું લાગી રહ્યું મારા બાપ મશહૂર નાગરી મારા બાપ
દુઃખની માલકો મેકો ઉભી થાવ ને કીધું મને દાડમાં વધુ મને ચાર વધુ બાપ મને ખોટું પડી જાય સિંધુડી બાપ ખોટું પડી જાય મારી મારું હૈયા ગુરુમાં તારા આશીર્વાદ પાડે કેવું દાડમાં આ બધું ગુરુના આશીર્વાદ આવ્યો ને કે મારે કીધી કર જા કોઈ તારી દેવીને હામો મોગે જમણો તો પાછો પડી જાવ પણ મારા દાડમાં કીધી કર જા તારું જમણું બાવડું પકડી કાઢી કોઈ દવાખાને મારવું દાડમો થઈ કાઢી તારો સદન ડોક્ટર બની ન આવી જાવ ને તો તમે દાડમાં ખોટું પડી જાય મારી પૂરા થઈ ગયા ડોક્ટર બાપ તારી હૈયાની માલકો બાપ કોઈ બલેટમાં હરવા દઉં કોઈ શેકો મારવા દઉં અમારા દાડવાની કીધી ઘરને જા તારા ક્ષેત્રનું વાળાની માલકો રૂવાનું ખાનું ખાવા દઉં ને બધું ખુવા તો તમને થોડી ધંધા વાળા દાડવાનું ખોટું પડી જાય કે બાપ કે ભલે તો શેકો ન અડવો બાપ વેદના પડી દુઃખ પડ્યું છે ને એને ખબર પડી છે મને જગ્યા
કેવું જગત કેવું દાડમો સ્વભાવ મારી માથે વેદના આવી છે દુઃખના હાથ ફાટ્યા છે કોઈ મારું ધણી બનો કોઈ જગતનો દેવ દાડમો કે કોઈ રખો બાપ કોઈ મારો ધણી બનો કીધી બાપ દેવ દાડમો સાંભળી ગયો કે જા જા ભટકા જાતા દુઃખના પાયે દવાખાને મારકો બાવડું ચાલી કાઢવી મારી જગતની મારકો બાપ મારી કીધી કરીને જા મનની વાતો નો પૂરી કરતા પાછો પડે તેનું દાડમનું નામનો ભાવ તો બાંધશો ને કરી વ્યવહાર નથી મળતો ભક્તિ લાગી કે સૂર્ય એક લાગી ગયો ધર્મ ઠેકાણે કોઈ શું છૂટવા દઉં કોઈ પાવાની માલકો પાવો ફેરો વાગવા દઉં અને મને દાડ મને બેહાર બાપ હવા મને તારી દેવી સિંદૂર દર્શન ન કરાવું ને તો મને દાડ મને ખોટ પડી જશે
ધાબરે તેરને સંદ્રનો ભાતા લોટ પીડા હું ને તો તમે તાળીનો વાવ તો ભાઈ છો ને મારી નાય ભરોસો નથી દુખી આત્મા થઈ જાય સુખી આત્મા મળી જાય પણ કાયાની માલકો બાપ જેવી આપણે કાયા છે ને એવા સુખે સુખ કાયા નથી રહેવાની ઓલા હસના એવા પગલા સિંદુરના મારી મેલ નવરના માંડવે બાપ કોઈ હસડા મિયા ગયા ને આ પગલે પગલે બાપ મારા બાપ હતી નહીં તેવી ભયા જાઉં બીજા પગલાના મૂળ થાય છે મારી ના પોતાની કાયા મુઠાપણમાં આવી ગઈ જેવું બાપ ભગવાનનું પારણું બનાવેલું છે ને એક દિવસ સમય ગમે ને બૂટ પણ આવી જાય એવી એવી કાયા નથી રહી તે ગરમ પાયે જવું હોય ને તો અસલા વ્યવહાર મસલા પુનરાથે જાવ ને તે જેવી આપણું બાવડું ચાલે અને બીજા રસ્તે ચડી જાય ને તો જેવી બાવડું ચાલે ને પોતે વાળા હાલે નહીં ગુગુલો કાઢ્યો રાજમહેલની માલકો આવે ગુગુલો કાઢ્યો તેલનો તરકલો હોમી કાઢવી પણ કોઈ કહેતા નથી પોતાની કાયા તડપડ તડપડ થવા મળે ને લોહી ઉતરવા મળે ને તેથી દેવી ફાઈ આપણે એક સૂર માંડ્યું માલકો સાહેબ વાત મને હગર કરીને કરીમાં કે રાજા
શસ્ત્ર રૂવાડું મારે રૂવાડું ખાડું થવા દઉં ને તો રાજા હેમચંદ જેવી હગેરી મળી જાવ મને પોતાના રાજની માર્ગો કહી કે દીકરો સાંભળો મારા હાથે દીકરો સાંભળો મારી હકતડી લાજ પડવા દે મારા હાથે દીકરો અરે હાથે દીકરો મારી દેવી હકતરીને બાપ ભલો પડવા દેશો અને કાંઈ વાંધો નહીં બાપ તો વાલેસર વાડીએ એ કાલુડી હાથે હાલો તમને એક વાત કહું બત્રીસો હોમ લાવી દો હવે મારી દેવીની ભક્તિ કરવામાં બાપ એક સુરતા એક વિશ્વાસ લાગી ગયો છે ને તમારી દેવીના મંડળે મને બાપ ગુગુલો કાઢ્યો તેલનો તરકલો તમને બાપ દયા આવે ભાવ આવે તો કોઈ રોટલો પાણી મને પાણીનો કલશો દેવા આવશે તો મારી દેવી હાથે બાપ મારા બાપની ભાંગલ મેળીએ ઘરે પથારી થઈ જાય તો ભલે થઈ જાય દેવી વગર બાપી નિરાશે ભૂઈ ન હોય એ દેવીની બાપ આવી ભક્તિ કરી સેવા કરી હોય ને તેથી દેવી હિમાલય ઉડી ગઈ હોય ને તો બાપ અને એક વાર તો બાપ જવાબ દેવા આવવું પડે
દેવીને એના ઓળતા આવો ભક્તિ વાલી લાગી હોય ને ભાંગર દુપાણાની માલકો ફૂગલનો કાઢ્યો તેલનો તરકલો કે મોટું હોમાં તો આમાં હોમ છો ને કોઈ જગ્યાની માલકો કોઈ કાશીના વગરનું બાપ કોઈ ધર્મ નથી પણ આ જગ્યાની માલકો મારો બાપ દાડમાંનો મારી માં શારનો બાપ એક સૂટ બનાવ્યો આ જગ્યાની માલકો કે જાઓ જાઓ મને ભાવસી મને દાડમાં પોકાર કરો ભાવસી મને બેહાડો જાઓ તમારે આપણે તેટલા સંદર્ભના દર્શન કરાવો તો પાછો ફરી જાઓ ને એટલે હામાં પગે સિંદૂરને ખવડાવતો પાછો ફરી મને દાડમાં ખોટ્યું રાજા હેમચંદ બાપ ગુગલ નો બાપ 3200 હોમ ઢગલો કરી દીધો એ પેટીની માથે ઢગલો કરી કાઢવી કે બાપુ આલ્યો કે આ તમારી કીધી કરી કે કાંઈ વાંધો નહીં દીકરું પણ જોજો જેથી મારી દેવી હગતરીનો પોકાર આવે ને તો હાથે છે ને ભાઈ ઉભા કરી દીધી અરે મારી દેવી હગતરી કે મારો દાદા હેમચંદ જેમ કે અને હેમચંદ બાપ કોઈ દુખી આહુડું પડવા દઉં ને તો તમે હાથે દીકરા મટી જઈએ પગે પગે હા ભાઈ હા મારા બાપુ પેલા મારું નહીં મારી રાજકોટ કરની
કરીને બાપ દેવીની જગ્યાની માર્ગો પેઢીએ જાય અને હોમ કરે. પણ સમયની માર્ગો એવો સમય થવા મળ્યો કે ઠકલે રાજા હેમચંદ્રને હોવું પડ્યું. બોલવા મળ્યો કે હવે મારી દેવી હગરીનો પોકાર કરવો પડ્યો. રાજની માર્ગો ખબર આવ્યું કે મારા હાથ દીકરાને બોલાવી દો ભાઈ. રાજની માલકો ઓલા હાથે ઘોડા હાથા કર્યા. રાજા હેમચંદ્રના કાલોડીએ યાબે આવી બારિયા આયા હાથે ઘોડા ઉભા રાખ્યા અને હાથે ઉતરી કાઢી બાપની પાસે ગયા. રાજા હેમચંદ્ર બોલો બાપુ શું તમને દુઃખની વાત કરી છે? દીકરા રાજા હેમચંદ્રને પૂછવા પડ્યા કે બાપ મારે તો કાંઈ રાજમટનું કે માયા મિલકતનું બાપ તમને કઈ સંદેશો નથી મોકલો. તમારી દેવીની એક સરળ વાત હા ભલે હા મારા બાપ ભરોસો નથી તો હાથે તમને કહું છું વાત
કે રાજા હેમચંદ દાદા મારી દેવી હકીકતને વસૂલ પડવા દઈશું. અરે બાપુ એવું છે રાજા હેમચંદ બોલવા મળ્યો બાપ દુઃખનો વેરાગે બીજો અને સુખનો વેરાગે બીજો પણ હાથે દીકરાના વહાણ કરવા મળ્યો. જગ્યાની માલકોટ છે ને કામરા તેતરા સંદર્ભના દર્શન ન થતા એનું ભાઈ તે લગે આપણી કાયા અધૂરી છે એ આપણી કંચનના બાપ
એ કાયાની માલ પર દર્શન થઈ જાય ને તો આપણે કાયા પવિત્ર બની જવાય. તમે જે કહેશો ને એમ તમારી દેવીને અમે બોલી પકડી. હવસી નાનો બોલવા મળ્યો, હવસી નાનો બોલવા મળ્યો. કે બાપુ તમારી જીવની પરાગતિ થાતી હોય ને કે તો લાવો હું બોલી ઓઢી લઉં. તો ધર્મની બોલી ઓઢી ને એ જેવી તેવી વાત નથી. કોઈ ધર્મના કાશીદા કરવા ને એ જેવી તેવી વાત નથી. પણ ધર્મના બાપ કાયદા પાલન કરતા જાઓ, એક માણસના મોતીલા બની જાઓ અને ભાઈની માર્ગો ભાવ રાખો ને એ ધર્મ છે મારી. મારી બોલું અમે કે જાઓ કેતા નથી મારે જમડા ઘોડે આગળ મને જમડા લઈ જાય છે. મારી દેવીની માલકો બાપ કોઈ વેદના રાવા દેશો છે. મારી દેવીની અધૂરી વાતો પડી રાવા દેશો છે. બોલવા મળ્યું જીવ જાય જીવ આવે કે મારે એકને બોલીને મારે હાથ એવો એકને દઈને બોલી જાય ને તો
કાલ તો તમે સો તો બાપ ધર્મની કીધી કરી કે ન કરી રાજા હેમસોનો જીવનો હાલી લીધું અને એ દેવી હગદીનો બાપ ઓછું લાગો મને ઉપર મારી હીરા મારી સદના કરાવની માયા શક્તિ બોલવા દેવીનું વાલ હતા એ પંખીડું ઉડી ગયું અને દેવીને બાપ ધરધર એ આશાપુરી ધૂપ ગુગુલનો કાઠો દેવો રાજા હેમચંદ જાતા અને દેવીને બાપ એ આસુડાનો ઢગલો થયો
આવે છે.